में सुमिरन सब करे, सुख में करे ना कोई, जो सुख में सुमिरन करे तो दुख काहे होय। तो विद्यार्थी मित्रों, आज आप संत कबीरनी दुहाथी आज बीजो लेक्चर धोरण 8 नो शुरू करिए। बराबर है। तो आप प्रथम लेक्चर में समझ्या था अने त्यारथी आपणे आगळ समय संख्याओना गुणधर्मो समजवानुं मैं कहेलुं। तो बीजा लेक्चर में आपणे आजे समय संख्याओना गुणधर्मो विषे समझीए। बराबर है। तो समय संख्याओनो प्रथम गुणधर्म है समृद्धता। समृद्धता समझवा माटे समृद्धता ए दरेक संख्याओं माटे आपणे समजीशुं। सौथी पहेला समृद्धतानो गुणधर्म पूर्ण संख्याओं माटे समजीशुं। तो पूर्ण संख्याओं माटे एमां पण चारे क्रियाओं माटे समजीशुं। सरवाळो, बादबाकी, गुणाकार अने भागाकार। बराबर छे। तो सरवाळो, तो सरवाळा माटे सौथी पहेલું उदाहरण छे 0 + 5 = 5, 7 + 2 = 9। तो जे सरवाळो मळ्यो ए पण पूर्ण संख्या छे। तो આપણે કહી શકીશું કે સરવાળાની ક્રિયા માટે પૂર્ણ સંખ્યાઓ સમૃદ્ધ છે। બરાબર। એ જ પ્રમાણે બાદબાકીમાં 5 - 7 આ પણ બાદબાકી કહેવાશે, પણ -2 આવે છે। એ જ પ્રમાણે 9 - 12 -3। તો અહીં આપણે જવાબ જોઈશું तो -2 અને -3 એ પૂર્ણ સંખ્યા નથી, એટલે બાદબાકીની ક્રિયાઓ માટે પૂર્ણ સંખ્યાઓ સમૃદ્ધ નથી એમ આપણે કહી શકીએ। બરાબર દોસ્તો। ચલો એ જ પ્રમાણે ગુણાકાર। તો ગુણાકારની ક્રિયા સમજીએ। 0 × 3 = 0, 2 × 4 = 8। અહીં આપણે જવાબ જોઈશું તો 0 અને 8 એ પણ પૂર્ણ સંખ્યા છે। તેથી આપણે કહી શકીશું કે ગુણાકારની ક્રિયાઓ માટે પૂર્ણ સંખ્યાઓ સમૃદ્ધ છે। બરાબર। હવે એ જ પ્રમાણે આપણે ભાગાકાર સમજીશું। તો ભાગાકારમાં 5/8 એટલે એને બીજી રીતે એનો જવાબ લખી શકીએ 5 અષ્ટમાંશ। તો અહીં જે 5 અષ્ટમાંશ છે એ અપૂર્ણાંક છે। બરાબર। શુદ્ધ અપૂર્ણાંક, જેથી કરીને અહીં અપૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા નથી, એટલે આપણે કહી શકીએ કે ભાગાકારની ક્રિયાઓ માટે પૂર્ણ સંખ્યાઓ સમૃદ્ધ નથી। બરાબર છે। તો હવે આ જ પ્રમાણે આપણે આવતા વિડિયોમાં पूर्णांक संख्याओं विषे समझीशुं। बराबर। चलो।